નામ ગોસ્વામી નૈના પ્રશાંત પરી. હું જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં રહું છું. વાત કરવાની છે એક્યુરેટ એકેડમીના મારા અનુભવોની. તો એક્યુરેટ એકેડમી છે ને મારા માટે તારણહાર સાબિત થઈ છે, કારણ કે મારે 3 મહિનાની નાની બેબી અને ક્લાસ જોઈન કરીને ભણવું નહીં મારા માટે સાવ છે ને ઇમ્પોસિબલ હતું. પણ થેન્ક્સ ટુ એક્યુરેટ એકેડમી કે એને મને આ સુવર્ણ તક આપી. એક્યુરેટ એકેડમીની ટીમ છે ને એક્યુરેટ શબ્દને છે ને 100% પરફેક્ટ સાબિત કરે છે. કોઈ પણ સબ્જેક્ટની કોઈ પણ ફેકલ્ટી હોય બધાએ અમને છે ને આમ 100% જ આપ્યું છે. હિસ્ટ્રી જેવો બોરિંગ સબ્જેક્ટ અમે છે ને રમતમાં શીખી ગયા, અને ભૂગોળમાં તો મેં છે ને 3 મહિનાની અંદર વર્લ્ડ ટૂર કરી લીધી હોય ને એવું લાગે. એટલે ફી તો મારી છે ને ત્યારે જ વસૂલ થઈ ગઈ. અને હું ટેટ પાસ, પણ ગુજરાતી વ્યાકરણને કારણે દર વખતે મારું મેરિટ છે ને નીચું જતું. પણ આ વખતે હું કોન્ફિડન્સથી કહું કે ગુજરાતીનો મારો વ્યાકરણનો મારો એક પણ માર્ક્સ નહીં જાય એમ. અને બંધારણ જેવો બોરિંગ સબ્જેક્ટ અત્યારે હું ગર્વથી કહું કે બંધારણ મારો ફેવરેટ સબ્જેક્ટ બની ગયો છે એમ. અને કન્ટેન્ટ તો કેટલું પાવરફુલ અમને આવડી ગયું. એટલે અત્યાર સુધી અમે ટૂંકમાં મહેનત કરતા, પણ અમારા ગુજરાતીના સર કહેતા ને કે તમે મહેનત કરો પણ ગધેડા જેવી નહીં, સ્માર્ટ મહેનત કરો એમ. તો હવે છે ને અમે કોન્ફિડન્સથી કહી કે આ 3 મહિનાની અંદરની અમારું જે મહેનત હતી ને એ સ્માર્ટ હતી. અને હવે અમે છે ને અમારા રિઝલ્ટ દ્વારા એકેડમીને દેખાડી દઈશું કે તમે અમારા માટે કેટલું બેસ્ટ કર્યું છે.